નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજે એક શોર્ટ નોટ જોવા જઈ રહ્યા છીએ. સ્ટાન્ડર્ડ 12 ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાંથી યુનિટ 4માં આવે છે. એનું ટાઇટલ છે ધ એડજસ્ટમેન્ટ, એટલે કે એનું શીર્ષક સમજાવો. બરાબર, 3 માર્ક્સમાં એવી 2 શોર્ટ નોટ પૂછાય છે. એમાંની એક શોર્ટ નોટ આજે જોઈએ છીએ આપણે કે લાઈફ ઇઝ ધ કન્ટિન્યુઅસ એડજસ્ટમેન્ટ ઓફ ઇન્ટરનલ રિલેશન્સ ટુ એક્સટર્નલ રિલેશન્સ. હર્બર્ટ સ્પેન્સરે એવું કીધું છે કે જીવન છે એ સતત અનુકૂલનની બાબત છે. આંતરિક સંબંધોથી શરૂ કરી અને બાહ્ય સંબંધો સુધી સતત અનુકૂલનની બાબત હોય તો એ જીવન છે. લાઈફ ઇઝ ધ કન્ટિન્યુઅસ એડજસ્ટમેન્ટ ઓફ ઇન્ટરનલ રિલેશન્સ ટુ ધ એક્સટર્નલ રિલેશન્સ. ધ એડજસ્ટમેન્ટ ઇઝ અ સ્ટોરી ઓફ એન ઓલ્ડ મેન નાના. એડજસ્ટમેન્ટ છે એ નાના નામના એક વૃદ્ધ માણસની સ્ટોરી છે. He lost his wife at the age of 85. તેણે 85 વર્ષની ઉંમરે એમના પત્નીને ગુમાવ્યા હતા. He had lived with Nani for half a century. તે નાની સાથે અડધી સદી કરતાં વધારે સમય રહ્યા હતા, 50 વર્ષ અથવા એની કરતાં વધારે સમય. They had a daughter who was the only child of Nana and Nani. તેઓને એક પુત્રી હતી કે જે એનું એકમાત્ર બાળક હતું, નાના અને નાનીનું. Their daughter's husband made second marriage. તેમની ડોટરના હસબન્ડે રીમેરેજ કર્યા હતા, બીજા મેરેજ કર્યા હતા. Being a loving person, Nani took them to her home. પ્રેમાળ વ્યક્તિ તરીકે નાની છે તેઓને ઘરે લઈ આવ્યા હતા. She told that she would not let the children stay with new wife of his father. તેણે કહ્યું હતું કે તે બાળકોને એના પપ્પાના નવા પત્ની સાથે રહેવા નહીં દે. After death of Nani, Nana behaved as if he were Nani. નાનીના મૃત્યુ પછી નાના એ રીતે વર્તન કરતા હતા જાણે કે એના શરીરની અંદર નાનીનો આત્મા આવી ગયો હોય. He drank the cough syrup as Nani. તે નાનીની જેમ કફ સિરપ પીતા હતા. He spoke exactly like Nani. તે નાનીની જેમ જ બોલતા હતા. He also refused to cut the hair. તે વાળ કપાવવાની પણ ના પાડતા હતા. રિફ્યુઝ એટલે ઇનકાર કરવો. નાના ગોટ ટ્રાન્સફોર્મ એઝ નાની. નાના છે એનું નાનીમાં રૂપાંતર થઈ ગયું હતું. હી વોઝ સફરિંગ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. તે એક પ્રકારના ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડરથી પીડાઈ રહ્યા હતા. સફરિંગ ફ્રોમ એટલે કોઈ રોગથી પીડાઈ રહ્યા હતા. ધ ડોક્ટર એડવાઇઝ હિમ ટુ લીવ હિઝ લાઈફ એની વે હી વોન્ટ્સ ટુ લીવ. તો ડૉક્ટરે એને સલાહ આપી કે એને જે રીતે જીવવું હોય એ રીતે એને જીવન જીવવા દેવું જોઈએ. ધ ડૉક્ટર એડવાઇઝ હિમ ટુ લીવ હિઝ લાઈફ એની વે, એની પછી એક શબ્દ ઉમેરી દેવાનો, વે, WAY, એની વે હી વોન્ટ્સ ટુ લીવ. ધ ટાઇટલ ઇઝ એપ્ટ, appropriate and suggestive because it seems that Nana is adjusted in the absence of Nani. ટાઇટલ છે, શીર્ષક એકદમ ગ્રહણશીલ છે, યોગ્ય છે અને સૂચક છે, કારણ કે એવું લાગે છે કે નાનાએ નાનીની ગેરહાજરીમાં એડજસ્ટમેન્ટ સાધી લીધું છે, અનુકૂલન સાધી લીધું છે. હાઉ ડિફિકલ્ટ ફોર ધ ઓલ્ડ વન્સ આફ્ટર ડિપાર્ટિંગ વિથ ધ બેટર હાફ. એક વૃદ્ધાવસ્થામાં જીવનસાથીમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય તો બાકીના વ્યક્તિને જીવન કેટલું મુશ્કેલ બને છે એની અહીં વાત, એક હૃદયસ્પર્શી વાત અહીંયા રજૂ કરી છે. ઇટ ઇઝ બ્યુટિફુલી ડિસ્ક્રાઇબ ઇન ધ સ્ટોરી ધ એડજસ્ટમેન્ટ. આ વાત છે એ એડજસ્ટમેન્ટ સ્ટોરીની અંદર સુંદર રીતે વર્ણવાયેલ છે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.